વેલકમ ટુ અવર ચેનલ ITI MCQ ગુરુ. આજે આપણે વાયરમેન ટ્રેડના સિંક્રોનાઇઝિંગ ઓફ અલ્ટરનેટિંગ ટોપિકના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. જો આપ આ ચેનલ ઉપર પ્રથમવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. અહીં આપને દરેક ટ્રેડના ટોપિક વાઇઝ MCQ તેમજ પેપર સોલ્યુશન મળશે. વોટ ઇઝ ધ નેસેસિટી ઓફ સિંક્રોનાઇઝિંગ ઓફ અલ્ટરનેટર? અલ્ટરનેટરને સિંક્રોનાઇઝિંગ કરવાની જરૂરિયાત શું છે? રાઇટ આન્સર ઇઝ બી, ટુ મીટ ધ ઇન્ક્રીઝડ પાવર ડિમાન્ડ. વીજ માંગમાં વધારાને પહોંચી વળવા માટે. Which is the condition for paralleling of two alternators? બે અલ્ટરનેટરને પેરેલલમાં જોડવા માટે કઈ શરત હોય છે? રાઇટ આન્સર ઇઝ ડી, ફ્રીક્વન્સી મસ્ટ બી સેમ. ફ્રીક્વન્સી સમાન હોવી જોઈએ. What is the condition of incoming alternator voltage for synchronizing of alternators? અલ્ટરનેટરને સિંક્રોનાઇઝ કરવા માટે ઇનકમિંગ અલ્ટરનેટરની વોલ્ટેજની શરત શું છે? રાઇટ આન્સર ઇઝ એ, આઉટપુટ વોલ્ટેજ ઓફ અલ્ટરનેટર મસ્ટ બી સેમ. અલ્ટરનેટરનો આઉટપુટ વોલ્ટેજ સમાન હોવો જોઈએ. When the three lamps used in a dark lamp method will light and glow out simultaneously. જ્યારે ડાર્ક લેમ્પ મેથડમાં ઉપયોગમાં લેવાતા ત્રણ લેમ્પ એકસાથે ચાલુ બંધ થાય છે તો? રાઇટ આન્સર ઇઝ એ, ફ્રીક્વન્સી ઓફ મશીન્સ આર ડિફરન્ટ. મશીનની ફ્રીક્વન્સી જુદી જુદી હોય છે. What is the use of dark and bright? What is the use of dark and bright lamp method? ડાર્ક અને બ્રાઇટ લેમ્પ મેથડનો ઉપયોગ શું છે? રાઇટ આન્સર ઇઝ બી, ફોર સિંક્રોનાઇઝિંગ ઓફ અલ્ટરનેટર. અલ્ટરનેટરને સિંક્રોનાઇઝ કરવા માટે. Which instrument is used for a parallel operation of alternators? અલ્ટરનેટરના પેરેલલ ઓપરેશન માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? રાઇટ આન્સર ઇઝ એ, સિંક્રોસ્કોપ. What is the purpose of synchroscope for synchronizing of alternator? અલ્ટરનેટરના સિંક્રોનાઇઝિંગ માટે સિંક્રોસ્કોપનો હેતુ શું છે? રાઇટ આન્સર ઇઝ સી, ટુ ઇન્ડિકેટ ધ એક્ઝેક્ટ ટાઈમ ફોર સિંક્રોનાઇઝિંગ. સિંક્રોનાઇઝ કરવા માટેનો ચોક્કસ સમય સૂચવવા માટે. What basis the load is shared by the two alternator after synchronized? સિંક્રોનાઇઝ થયા પછી બે અલ્ટરનેટર દ્વારા લોડને કયા આધારે વેચવામાં આવે છે? રાઇટ આન્સર ઇઝ સી, બેઝ ઓન ધ પ્રપોર્શન ઓફ ધેર KVA રેટિંગ. તેમની KVA રેટિંગના પ્રમાણના આધારે.
Thank you for watching our channel ITI MCQ Guru. Please subscribe our channel, like, share and comments. Next topic is control panel wiring and maintenance.